જય શ્રી કૃષ્ણ, જય સંતોષીમાં, ઓમ નમઃ શિવાય. આજનું બટુક ભોજન વીણાબેન રાજા અને તેમના રાજા પરિવાર તરફથી રાખવામાં આવેલ છે. અને છોકરાને બટુક ભોજનમાં આજે છે દાળ ભાત, પૂરી, ફરફર અને સરસ મજાના અડદિયા બનાવીને ખવડાવવાના છોકરાને. તો રાજા ફેમિલી અને ખૂબ ખૂબ આભાર. અને આજનું બટુક ભોજન જે છે એ આપણે ગોરધનદાસ લક્ષ્મીદાસ રાજાની યાદગીરીમાં છોકરાને જમાડવામાં આવે છે. તો વીણાબેન, તમારો ખૂબ ખૂબ આભાર. તમે ડોનેશન આપ્યું છે એ બદલ. અને છોકરા એકદમ ખુશીથી જમશે. છોકરા બોલો, સંતોષી માતા કી જય.